हेलो फ्रेंड्स, वेलकम टू माय यूट्यूब चैनल। આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું વિન્ડોઝ 7ની અંદર તમારો ઓપરેટિંગ સિસ્ટમ ઓટો અપડેટ થતી હોય તો એને કઈ રીતે ડિસેબલ કરવી। કારણ કે અત્યારે પેન્ડેમિક પરિસ્થિતિની અંદર આપણે જોઈ રહ્યા છીએ તમામ કામગીરી બધી ઓનલાઈન થઈ રહી છે। વર્ક ફ્રોમ હોમ, ઓનલાઈન ટીચિંગ, ઓનલાઈન લર્નિંગ વગેરે કામગીરી આપણે કરતા હોઈએ છીએ ત્યારે આપણો ઇન્ટરનેટનો ડેટા ખૂબ જ ઝડપથી વપરાતો હોય છે। તો આ સેટિંગ્સ આપણે ડિસેબલ કરશું તો આપણો ઇન્ટરનેટનો ડેટા ઘણો બધો બચાવી શકીશું। તો સૌપ્રથમ જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી। હવે સ્ટેપ મારી સાથે ફોલો કરો। સૌપ્રથમ સ્ટાર્ટ પર ક્લિક કરીશું, ત્યારબાદ કંટ્રોલ પેનલ તેના પર ક્લિક કરીશું। ત્યારબાદ અહીંયા કેટેગરી બાય વ્યૂ જો એમાં આ રીતના આઇકોન બતાવતું હોય તો અહીંયા લાર્જ આઇકોન સિલેક્ટ કરી આઇકોન મોટા કરી શકો છો તમે। પછી અહીંયા એડમિનિસ્ટ્રેટિવ ટૂલ્સ પર ડબલ ક્લિક કરો। ત્યારબાદ આ વિન્ડોની અંદર સર્વિસીસ અહીંયા તમે જોઈ શકો છો, સર્વિસીસ પર ડબલ ક્લિક કરો। નેક્સ્ટ વિન્ડો ઓપન થઈ છે, એમાં આપણે વિન્ડોઝ અપડેટ એ આપણે શોધીશું। છેક નીચે સુધી હશે માટે આપણે સ્ક્રોલ કરીશું લાસ્ટ સુધી। વિન્ડોઝ અપડેટ અહીંયા છે, આપણે જોઈ શકીશું વિન્ડોઝ અપડેટ। અહીંયા ઓટોમેટિક ડિલે સ્ટાર્ટ લખેલું છે। હવે આના ઉપર ડબલ ક્લિક કરીશું। હવે સ્ટાર્ટઅપ ટાઈપ અહીંયા જોઈ શકો છો, અહીંયા 4 પ્રકારની સ્ટાર્ટઅપ ટાઈપ છે, ઓટોમેટિક ડિલે સ્ટાર્ટ, ઓટોમેટિક, મેન્યુઅલ અને ડિસેબલ। તો અહીંયા આપણે આ ઓપ્શનને ડિસેબલ કરીશું। ત્યારબાદ એપ્લાય, ઓકે। હવે નેક્સ્ટ સ્ટેપ આપણે જોઈશું, એ પણ ખૂબ જ જરૂરી છે। એના માટે આપણે સૌપ્રથમ સ્ટાર્ટ પર ક્લિક કરીશું, ત્યારબાદ કંટ્રોલ પેનલ પર, ત્યારબાદ અહીંયા વ્યૂ બાય છે એના પર લાર્જ આઇકોન સિલેક્ટ રાખવો। ત્યારબાદ અહીંયા વિન્ડોઝ અપડેટ જોઈ શકો છો તમે મિત્રો, વિન્ડોઝ અપડેટ એના પર ડબલ ક્લિક કરો। હવે આના સેટિંગ્સ આપણે ચેન્જ કરવા પડશે। સૌપ્રથમ આપણે ચેન્જ સેટિંગમાં જઈશું। તમે જો આ રીતનું ઇન્સ્ટોલ અપડેટ ઓટોમેટિકલી રેકમેન્ડેડ જો આ રીતનું ઓપ્શન હોય તો તમારી સિસ્ટમ ઓટો અપડેટ સોફ્ટવેરને ઓટો અપડેટ કરતી હોય છે। જ્યારે તમે નેટ કનેક્ટ કરો છો ત્યારે ઓટો અપડેટ થઈ રહ્યું હોય છે। માટે એના પર ક્લિક કરી નેવર ચેક ફોર અપડેટ્સ નોટ રેકમેન્ડેડ પર ક્લિક કરી ઓકે કરવું। હવે આપણા સિસ્ટમના સેટિંગ્સ જે ઓટો અપડેટ થઈ રહ્યા હોય છે એ બધા ડિસેબલ થઈ ગયા છે। તો મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા। થેન્ક્સ ફોર વોચિંગ।